રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મોજ નદીના પુલની સાઈડમાં ઉગેલા વૃક્ષોથી પુલનું આયુષ્ય જોખમમાં જવાબદાર માર્ગ મકાન વિભાગ દ્વારા વૃક્ષો નહીં કપાય તો રાજાશાહી વખતનો એકમાત્ર પુલ પણ નામશેષ થઈ જશે. ઉપલેટામાં રાજાશાહી વખતનો મોજ નદી પુલ ઉપર સાઈડમાં વૃક્ષો જોવા મળી રહે છે. આ પુલમાં હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થાય છે. જો આ પુલ પર જર્જરિત થાય કે તૂટવાને આરે આવે તો વાહન ચાલકોને 5 કિમી દૂર બાયપાસ થઈને ઉપલેટામાં પ્રવેશવું પડે. મોજ નદી ઉપર 80 વર્ષ પૂર્વે ગોંડલ સ્ટેટ દ્વારા આ પુલ બનાવવામાં આવ્યો હતો, જેને હજુ સુધી ઊણી આંચ પણ નથી આવી. પરંતુ હાલ ચોમાસાના કારણે પુલની બંને સાઈડ 10 ફૂટ જેટલા વૃક્ષો ઉગી નીકળ્યા છે, જેના થડ પુલના બાંધકામને અસર પહોંચાડી રહ્યા છે. આગામી દિવસોમાં પુલને વધુ નુકસાન પહોંચાડવાની પણ શક્યતા જતાવાઈ રહી છે. જો જવાબદાર માર્ગ મકાનના વિભાગ દ્વારા સાઈડમાં ઉગેલા વૃક્ષોને મજબૂતાઈને જાળવવા નહીં આવે તો પુલ ધરાશાહી પણ થઈ શકે છે. રિપોર્ટ બાય જયેશ મારડિયા, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકાના પૂર્વ સભાપતિ શ્રી અમૃતભાઈ ગજેરા, ઉપલેટા તાલુકો અને ઉપલેટા શહેર એની અંદર 3 પુલ એવા છે કે એમાંથી 2 પુલ તો અત્યારે તૂટી ગયા છે ગાંડા બાવળના હિસાબે. એક પુલ પાનેલી વિસ્તારમાં આવેલો છે, એ પણ ઉપલેટા તાલુકામાં છે, એ પણ ગાંડા બાવળને અને અન્ય ઝાડના હિસાબે એ પુલ કરણભૂષ થઈ ગયો છે વરસાદને કારણે, જે નદીમાં પાણી આવ્યું એના હિસાબે. એક પુલ છે ગઢાડાની બાજુમાં કે એ પુલ તો એટલો બધો તૂટી ગયો છે કે જ્યાંથી લોકો હાલીને પણ પસાર થઈ શકે એવું નથી, અને 5-6 ગામ એની ઉપર આવે છે, એ લોકો એટલી બધી પરેશાની ભોગવે છે કે તમે એની વાત જવા દો. હવે બીજું છે ગોંડલ બાપુની દેન, કે ગોંડલ બાપુની શાન જે ઉપલેટાની પબ્લિકને એમને ભેટના સ્વરૂપમાં આપી છે, એવો મોજ નદી ઉપરનો પુલ કે જેની અંદર એટલા બધા ગાંડા બાવળના ઝૂળ જાયમાં છે કમાનોની અંદર બેલાની અંદર, કે તમે પુલમાંથી પસાર થાવ તો તમને એવું ના લાગે કે આ નદી ઉપર બનાવેલો પુલ છે, તમને એવું લાગે કે હું કોઈ ગાંડા બાવળના જંગલમાંથી પસાર થઈ રહ્યો છું. આ હાલત છે ઉપલેટાના મોજ નદી ઉપરના પુલની. જો આને સાર સંપર્ક રાખવામાં નહીં આવે અને આ પુલ જો કરોડરજ્જુ થઈ જશે, પડી જશે, તો ઉપલેટા વિસ્તારની અને ઉપલેટા શહેરની પબ્લિકની જે હાલત થશે એ દયનીય હાલત થશે. તો આ જે પુલ છે એને પાડી નાખવા માગે છે તંત્ર, કે રિપેરિંગ કરી અને આ પુલ કે જે શાન છે ગોંડલ બાપુને એને જાળવી રાખવા માગે છે એની કંઈ ખબર પડતી નથી. જે હમણાં થોડાક દિવસ પહેલાં ઉપલેટા તાલુકાની અંદર પાનેલી વિસ્તાર અને ભાયોદર વિસ્તારમાં જે અતિ પ્રમાણમાં વરસાદ પડ્યો એના કારણે પાનેલી વિસ્તાર ઝારિયા ગઢાડા મોજીરા એ જે જમીનોનું ધોવાણ થયું અને ખેડૂતોની જે હાલત દયનીય બની ગઈ એમાં પણ સરકાર કંઈ ધ્યાન નથી આપતી. અને નંબર 2, અમારા ધારાસભ્યની છાપ એવી છે કે એ ગમે તેવા અન્યાય સામે લડે, ગમે ત્યાં ઉછળકૂદ કરે, પણ આ જે લોકોના જીવન સાથે જોડાયેલા જે પ્રશ્નો છે, લોકો જે હાલાકી ભોગવે છે, લોકોને જે અન્યાય થાય છે એની સામે ચૂપ છે, બિલકુલ ચૂપ. નહીં તો બહુ ઉછળકૂદ કરે, બુસ્કોટ કાઢીને રોડ માથે નીકળે, હા પછી 50 જણાને, તો એ માણસ પણ ચૂપ છે. તો આ બધા લોકો ભેગા થઈને શું કરવા માંગે? બધાની કોઈ પેલી સમજૂતી થઈ ગઈ છે કે ઉપલેટા તાલુકાના અને ઉપલેટા શહેરના લોકોને હેરાનગતિ કરવામાં આવે? તો મારી સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કે ઉપલેટા શહેરમાં અને ઉપલેટા તાલુકાની અંદર જે મુશ્કેલી આવી પડી છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે અને ખેડૂતોને અને ઉપલેટાની જનતાને સહાયરૂપ થાય. મારું નામ ડાયાભાઈ ગજેરા, નગરપાલિકાના વિરોધ પક્ષના સભ્ય તરીકે મારું નિવેદન જણાવું છું કે ઉપલેટા નગરપાલિકાની હદમાં જે રસ્તાઓ આવે છે તે મોજ નદીનો પુલ જે ડુંગિયાની તરફથી ગામમાં પ્રવેશવાનો રસ્તો છે તેનો પુલ જે આવેલો છે તેની ઉપર અસંખ્ય ઝાડવાઓ ઉગેલા છે. આ ઝાડવાઓથી આ પુલ ક્ષતિગ્રસ્ત થઈ જશે અને ક્ષતિગ્રસ્ત થવાથી તૂટી જવાનો પણ ભય થાય છે. તો આ પુલને વહેલી તકે સાફ સફાઈ કરે, એવી જ રીતે ઉપલેટા નગરપાલિકાની જેટલી હસ્તકની
ટાવર વાળી સ્કૂલ છે, બીજા જે કઈ છે મિલકતો, એ મિલકતોની સાફ સફાઈ કરવી જોઈએ. અગાઉ આ રસ્તો આરએનબી ડિપાર્ટમેન્ટ હતો ત્યારે નિયમિત દર વર્ષે સફાઈ થઈ જતો હતો, પરંતુ જ્યારે નગરપાલિકાએ સંભાળ્યા પછી આ 3 વર્ષની અંદર પહેલી વખત જ રિપેર થયો નથી, એટલે 3 વર્ષની અંદર મોટા મોટા ઝાડ થયા છે, તો વહેલી તકે આ ઝાડ દૂર કરવા જોઈએ એવી મારી માંગ છે.